गांधीनगर जिल्लाना દહેગામ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી રાજુભાઈ સિંધી ચાઇના દોરી વેચવામાં ખૂબ જ ખ્યાતિ પામેલા છે। દર વર્ષે તેમની દુકાનમાંથી ચાઇના દોરી પકડાય છે અને આ વેપારીને કોઈ અસર ન હોય તેવું દેખાય છે। ત્યારે પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે દહેગામ ખાતે આવેલ જવાર માર્કેટમાં લક્ષ્મી ટેસિસ નામની દુકાનના ગોડાઉનમાંથી દહેગામના પીએસઆઈ પીજે સોલંકી અને તેમના સ્ટાફને બાતમી મળતા તેઓએ આ ગોડાઉનમાં તપાસ કરતા અંદરથી 11 બોક્સ ચાઇના દોરી નહીં મળી આવ્યા હતા। તેની વિગત પ્રમાણે ગણતરી કરતા જ તેમાંથી 1390 જેટલી ફિરકી પણ પકડાઈ હતી। દુકાન માલિક રાજુભાઈ શ્યામલાલ કોરપાણી પાસે રહેણાંક શારદા સોસાયટી દહેગામ અને અન્ય એક તેમનો માણસ અનિલ કિશનભાઈ દેવી પૂજક રહેણાંક 7 ગરનાળા દહેગામની સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે। તેની કુલ કિંમત રૂપિયા 99,500 થઈ છે અને આ દુકાનદારની બીજી દુકાન શાક માર્કેટની આગળ પણ આવેલી છે। તો પોલીસે ગુનો નોંધીને ચાઇના દોરીના વેપારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવા રજૂઆતો થવા પામી છે।